નમસ્કાર મિત્રો, ઘરેલું ઉપચારમાં આપનું સ્વાગત છે। આપનું બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ઈશ્વર પાસે પ્રાર્થના। મિત્રો, ઉનાળાની ઋતુની અંદર મોસ્ટ ઓફલી આપણને અંદર કફ થતો હોય છે। તો એ ફાગણ માસની શરૂઆત થાય ત્યારે એક એવું ફળ આવે છે કે જેનું જો આપણે સેવન કરીએ તો એ કફને પાણીની જેમ પીગળાવી અને આપણા શરીરમાંથી બહાર કાઢી નાખે છે। તો મિત્રો, આ કફ થવાનું શું કારણ છે? તો શિયાળાની અંદર આપણા શરીરની અંદર કફ જામતો હોય છે અને ઉનાળાની ગરમીની અંદર આ કફ છે એ છૂટો પડતો હોય છે અને આના કારણે આપણા શરીરની અંદર કફ જેવી બીમારીઓ થાય છે। મિત્રો, આની અંદર તો તમારે જો આ ફળનું સેવન તમે કરશો તો રામબાણ સમાન છે અને આનાથી 100% તમારા શરીરની અંદર રહેલો કફ છે એ પાણીની જેમ પીગળી અને કાઢી નાખશે। તો મિત્રો, આ ફાગણ માસ એવો હોય છે અને શિયાળ જો કે આપણે એ ફળનું સેવન તો શિયાળાની શરૂઆતથી જ આપણે પુષ્કળ કરવા માંડ્યા હોય છે, પણ એને યોગ્ય રીતે કરવાનું છે। જો તમે યોગ્ય રીતે એ ફળનું સેવન નિયમિત કરશો રાત્રે તો 100% તમારા શરીરની અંદર જામેલો જે પણ કફ છે એ પાણીની જેમ તમારા શરીરની અંદરથી બહાર નીકળી જશે અને મિત્રો માત્ર ને માત્ર 3 થી 4 દિવસની અંદર જ તમને આનો ફરક દેખાશે। તો મિત્રો, આ શું છે? તો આપણને ખબર છે ખજૂર છે। એ ખજૂર છે, આપણે ખજૂરનું સેવન કરવાનું છે અને મિત્રો ખાસ કરીને ખજૂર છે તો તમારે ઠળિયાવાળો ખજૂર લેવાનો છે। ઠળિયાવાળો ખજૂર લઈ એના ઠળિયા કાઢી અને 4 થી 5 પેસી તમારે ખજૂરને રાત્રે ચાવીને 5 થી 10 મિનિટ સુધી ચાવી અને નિરાંતેથી એ ખજૂરને ખાવાનો છે। એ ખાધા પછી તમારે ચા જેટલી ગરમ હોય એટલું ગરમ પાણી 1 કપ પાણી પીવાનું છે। મિત્રો, જો આટલું માત્ર કરશો તમે તો તમારા શરીરની અંદર જામેલો જે શિયાળાની અંદર જામેલો કફ છે એ 100% ઉનાળાની એટલે કે ફાગણ માસની શરૂઆતની અંદર જો તમે 15 દિવસ માટે આટલું કરશો એટલે તમારા શરીરની અંદર જામેલો જે પણ કફ છે એ 100% તમામ પાણીની જેમ પીગાળી અને તમારા શરીરમાંથી બહાર કાઢી નાખશે। મિત્રો, ખાસ કરીને તમારે આનું સેવન આ મેં બતાવ્યા પ્રમાણે કરવાનું છે। નિરાતે બેઠા રાત્રે સૂતા પહેલાં તમારે 4 થી 5 પેસી ખજૂરની લેવાની છે અને નિરાતે ચાવી અને ખાવાની છે। ખાધા પછી 1 વાટકો જેટલું ગરમ પાણી માથે પીવાનું છે। આની પછી કોઈ પણ વસ્તુ તમારે ખાવાની નથી। જો મિત્રો આટલું કરશો તો તમારી અંદર, તમારા બાળકોની અંદર અથવા વડીલો વૃદ્ધો છે જે કોઈ, એમના શરીરની અંદર જામેલો જે પણ કફ છે એ પાણીની જેમ પીગળી અને નીકળી જશે। મિત્રો, આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હશે। ગમ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે પણ લોકો આવી સિઝનની અંદર ફાગણ માસની અંદર શરદી, ઉધરસ અને કફ હોય છે એ લોકો જે પણ પીડાય છે એવા લોકોને આ વધારેથી વધારે વિડીયો શેર કરજો, જેથી કરીને તરત સરસ અને મફત ઘરેલું ઉપચાર કરી શકે અને આનાથી એના જીવનની અંદર, સ્વાસ્થ્યની અંદર તંદુરસ્તી મેળવી શકે। આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક પણ જરૂર આપજો, કોમેન્ટ પણ જણાવજો આનાથી ફાયદો થાય અને ઘરેલું ઉપચારમાં જોડાવા બદલ આપ સૌનો આભાર। થેન્ક યુ વેરી મચ। આપનું સ્વાસ્થ્ય બધાનું સારું રહે એ માટે ઈશ્વર પાસે પ્રાર્થના।